नमस्कार दर्शक मित्रों, जेट न्यूज में आपनो स्वागत छे। विगतवार समाचार जोता पहला एक नजर आजना मुख्य समाचार पर। प्रधानमंत्रीनी दमण मुलाकात ने पगले चुस्त सुरक्षा बंदोबस्त वच्चे शहर ने दुल्हन नी जेम शणगारायुं। प्रधानमंत्री 5,000 करोड़ ना प्रोजेक्ट ना लोकार्पण खातमुहूर्त करशे, सायली मां जनसभा ने संबोधशे। प्रधानमंत्री दादरा नगर हवेली नी नमो मेडिकल कॉलेज नुं करशे लोकार्पण, विद्यार्थियों मां अनेरो उत्साह जोवा मळ्यो। કપરાડાના માજી ધારાસભ્ય માધુભાઈ રાઉત પર કેટલા અજાણ્યા હુમલાખોરોએ કર્યો જીવલેણ હુમલો। હવે સમાચારો જોઈએ વિગતવાર। આવતીકાલે 25 એપ્રિલના દિવસે સંઘ પ્રદેશની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈ પ્રદેશમાં તમામ તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, તો દમણ ભાજપ દ્વારા પ્રદેશના લોકોને મોટી સંખ્યામાં પીએમનું અભિવાદન કરવા આહવાન કર્યું હતું। वडाप्रधान नरेन्द्र मोदी की केन्द्र शासित प्रदेश दादरा नगर हवेली और दमण दीव की मुलाकात पहला राज्य में दिवाड़ी जो माहौल छवायो छे। देश वडाप्रधान नरेन्द्र मोदी 25 एप्रिल मंगलवार रोज केन्द्र शासित प्रदेश दादरा नगर हवेली और दमण और दीवनी एक दिवसीय मुलाकात लेशे। वडाप्रधान की मुलाकात माटे केन्द्रना वहीवटी तंत्र द्वारा शणगार करी तमाम तैयारी ने आखरी ओप अपाई रह्यो छे। दमण में जाने दिवाड़ी होय, तमाम शेरीओ रंगबेरंगी रोशनी थी जगमगी उठी छे। રાજ્યના લોકો અને પ્રવાસીઓ સોશિયલ મીડિયા પર તેમના મોબાઈલ ફોન પર રેકોર્ડ કરી શેર કરતા જોવા મળી રહ્યા છે। દમણ એરપોર્ટ પર વડાપ્રધાનના આગમન બાદ યોજાનાર મેગા રોડ શોની તૈયારીઓ પણ વહીવટી તંત્રએ પૂર્ણ કરી લીધી છે, તો આ મેગા રોડ શોમાં લગભગ 2 લાખ જેટલા લોકો વડાપ્રધાનનું સ્વાગત કરશે તેમ પણ જાણવા મળ્યું છે, જેના કારણે પોલીસ પ્રશાસનની કડક નજર સાથે લોકોને પીવાનું પાણી, મોબાઈલ ટોયલેટ, મેડિકલ સુવિધા પણ વહીવટી તંત્ર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે। વડાપ્રધાનનો રોડ શો એરપોર્ટથી મસાલ ચોક, તીનબત્તીથી દેવકા સુધીનો હશે। ત્યારબાદ વડાપ્રધાન નવા બનેલ સી ફ્રન્ટ રોડ પર વોક કરશે, જેને પથ નામ આપવામાં આવ્યું છે। તેઓ છપલી શેરી ધોબી તળાવ થઈ ત્યાંથી એરપોર્ટ જવા રવાના થશે। તો આ પ્રસંગે જિલ્લા સેક્રેટરી જિગ્નેશ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ SP દમણિયાએ મોટી સંખ્યામાં લોકોને જોડાવા અને વડાપ્રધાનનું અભિવાદન કરવા આહવાન કર્યું છે। આ અવસરે પ્રધાનમંત્રીને આવકારવા તેમના આગમનના રૂટ પર ઠેર ઠેર કલાકારોના વિવિધ ગ્રુપ દ્વારા યોગ, નૃત્ય, ગીત સંગીત સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન પણ કરવામાં આવશે। આજે રિહર્સલ કરી રહેલ ગ્રુપના સભ્યોમાં પણ પ્રધાનમંત્રીના આગમનને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે। તો લોકલાડીલા પ્રધાનમંત્રીની દમણ મુલાકાતને યાદગાર બનાવવા દમણ ભાજપ દ્વારા નગરજનોને ઘરની આગળ રંગોળી પૂરવાનું અને દીવા પ્રજ્વલિત કરવાનું આહવાન કરવામાં આવ્યું હતું। પ્રધાનમંત્રીના આગમનને પગલે સમગ્ર પ્રદેશમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। કેન્દ્ર તેમજ દમણના આસપાસના રાજ્યોની સુરક્ષા એજન્સીઓ દમણમાં પધારી ચૂકી છે। માર્ગોને સફાઈ મશીનો દ્વારા સાફ કરવામાં આવી રહ્યા છે। રોડ પર અભિવાદન માટે આવનાર શહેરીજનો માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी का हमारे प्रदेश में ये 5वीं बार उनका आगमन हो रहा है, और ये छोटे से प्रदेश में और छोटी सी आबादी में प्रधानमंत्री जी जब 5 बार आते हैं, तो इसे ये साबित होता है कि हमारे प्रदेश और प्रदेश के लोगों से कितना लगाव है। हमें बहुत खुशी है और लोगों में बहुत उत्साह है। माननीय प्रशासक प्रफुल्ल पटेल सर जी के मार्गदर्शन में आपको ये लगेगा कि पूरा दमन प्रदेश, पूरा प्रदेश दिवाली के माहौल जैसा लगेगा आपको। हमारे घर के बाहर हम दीप जलाने जा रहे हैं, रंगोलियां करने जा रहे हैं। जब प्रधानमंत्री जी का आगमन होगा, हम उनकी आरती उतारेंगे, फूलों की वर्षा करने वाले हैं। और ये छोटे से प्रदेश में बहुत से प्रदेश के लोग बसे हुए हैं, तो माननीय प्रशासक प्रफुल्ल पटेल सर जी ने जगह जगह पर स्टेज के कार्यक्रम करने के लिए हमें बताया है, तो सभी प्रदेश के लोग वहाँ पर कल्चरल प्रोग्राम करने वाले हैं। मैं उनको ये ज़रूर बताना चाहता हूँ कि पूरे परिवार के साथ मोदी जी के, मैं तो बोलता हूँ, दर्शन के लिए एक बार पूरे परिवार के साथ आइए। आज हमारे यशस्वी प्राइम मिनिस्टर चक्रवर्ती राजा हमारे दमन आ रहे हैं, तो दमन वासियों में एक अच्छी सी खुशी की लहर जाग होती है, क्योंकि मोदी जी ने दमन में बहुत सारा दिया है, देश को तो दिया है, लेकिन हमारे प्रफुल्ल पटेल जी के मार्गदर्शन में और मोदी जी के आशीर्वाद से इतना बिल मांगे मिल गया है कि कोई आवश्यकता ही नहीं है। और अभी आ रहे हैं तो और भी योगदान कुछ भी हमारे दादरा नगर और दमन दीव के लिए दे रहे हैं। तो भारतीय जनता पार्टी नहीं, गांव का एक छोटा सा लड़का, एक छोटा सा शॉपकीपर और बड़ा इंडस्ट्रियलिस्ट, कलेक्टर्स, इवन प्रशासन, सभी लोग एकजुट हो गए उनकी स्वागत में। और अभी 1 डे टू गो, 24 घंटे भी नहीं बचे हैं, तो हमारे उत्साह बहुत तेज है।
जब दिया तो लगा रहे हम बीजेपी में, स्टिकर्स बांट रहे हैं और सब पब्लिक को अवेयर कर रहे हैं कि आपको जब बिन मांगे मिल जाता है और इतना अच्छा बीच, इंटरनेशनल बीच मोदी जी देखने आ रहे हैं और वो भी वहाँ से रोड शो कर रहे हैं, क्योंकि बहुत अच्छा बनाया है सिलवास में, मेडिकल कॉलेज, नर्सिंग कॉलेज, अभी फैशन डिज़ाइनिंग कॉलेज बन गए, तो इसीलिए बहुत सारी है। और हर घर घर जाके शाम को सभी को कहा है, पूरे दमनवासियों को रिक्वेस्ट है आपके चैनल मीडियम से भी, एक दिया जलाए और एक 7 बजे एक साथ में दिया जला के उनका स्वागत करेंगे। और कल आएंगे तो हम कुछ नहीं कहेंगे उनको, धन्यवाद मोदी जी, धन्यवाद मोदी जी, ये कहना है। देश का यशस्वी प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी अभी रही है स्वागत में योगी की उपस्था से आश्रम करीने, क्योंकि मोदी जी अपने 21 जून इंटरनेशनल योग डे माटे प्रेरित कराने आखा विश्व में योग एक चाहक जागी है, ये खूब खूब आभार से ये विषय अमने भी तक मिली दीदा, अमने आ तक मिली आभार धन्यवाद मानिए छे। योग आसनों द्वारा अमने ये योग मध्यम थी मोदी जी ने भी भूख बने से योग ये भी रोज करे छे, तमे भी एक इच्छा राखी कि अमने भी थोड़ा तक मिली से, तो योग आसनों द्वारा अमे भी थोड़ू नजर में आए अमने सारू लगे। अमरा ग्रुप में तो आम तो घना लोग 20 जना अँ प्रोग्राम में रजूआत करो योग रहो डेरो आखा देश में निरोगी, भारत में दरेक व्यक्ति निरोगी रहे ये अमारी इच्छा से, अमरा परमपूज स्वामी जी ने भी एक इच्छा से एना माध्यम से अगर जोड़ाया थे, तो अमे देश में रोग मुक्त करवा माँगे थे, ये खातिर अमे दमन जिलो लीधो से आ कार्य पर करता है। આવતીકાલે તારીખ 25મી એપ્રિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંઘ પ્રદેશની મુલાકાતે આવી રહ્યા છે, જેમના હસ્તે નમો મેડિકલ કોલેજ સહિત પૂર્ણ થયેલ કરોડોના વિકાસલક્ષી પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે। યુનિયન ટેરેટરી ગણાતા દાદરાનગર હવેલી અને દમણ દીવ માટે 25મી એપ્રિલનો દિવસ અનેરો ઉત્સાહનો દિવસ છે। આ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેલવાસની મુલાકાતે પધારવાના છે। સેલવાસમાં નરેન્દ્ર મોદી તેમના જ નામે તૈયાર થયેલ નમો મેડિકલ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે, તેમજ અંદાજિત 50,000 જેટલા લોકોને સંબોધન કરવાના છે, જે માટે દાદરાનગર હવેલી પ્રશાસન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, જે અંગે સેલવાસના ડેપ્યુટી કલેક્ટર ચાર્મી પારેખે મહત્વની વિગતો આપી હતી। જેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી એપ્રિલે 4 વાગ્યાના આસપાસ હેલિકોપ્ટરથી સેલવાસ આવશે। અહીંના હેલિપેડ પર ઉતરી તેઓ સાયલીમાં તૈયાર થયેલ નમો મેડિકલ કોલેજનું ઉદ્ઘાટન કરશે, કોલેજની મુલાકાત લઈ તેમાં ઉપલબ્ધ સુવિધાઓની વિગતો મેળવશે, જે બાદ વડાપ્રધાન નજીકમાં તૈયાર કરેલ સભા મંડપ ખાતે જનમેદનીનું સંબોધન કરશે। નરેન્દ્ર મોદીની જનસભા માટે તૈયાર કરેલ ડોમમાં 65,000 ખુરશીઓ ગોઠવવામાં આવી છે। ગરમીને ધ્યાને રાખી પ્રશાસને વિશેષ વ્યવસ્થા કરી છે, પંખા, એર કુલર ઉપરાંત ફોગર્સની વ્યવસ્થા છે। સભા મંડપ આસપાસ 9 જેટલા પાર્કિંગ સ્થળો નક્કી કરવામાં આવ્યા છે, બસ, કાર, બાઇક સહિતના વાહનો ત્યાં પાર્ક થશે। ચાલીને આવનાર લોકો માટે ઇલેક્ટ્રિક બસની વ્યવસ્થા કરવામાં આવી છે, લોકો માટે પાણી, લીંબુ શરબત, ઓઆરએસ ઉપરાંત ટોયલેટની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે। પ્રધાનમંત્રી સેલવાસના સાયલી મેદાનમાં નમો મેડિકલના ઉદ્ઘાટન ઉપરાંત રૂપિયા 4,850 કરોડથી વધુના મૂલ્યની 96 પરિયોજનાઓનો શિલાન્યાસ કરશે અને તૈયાર પરિયોજનાઓ રાષ્ટ્રને લોકાર્પિત કરશે। આ પરિયોજનાઓમાં દાદરા અને નગર હવેલી જિલ્લાના મોરખલ, ખેરડી, સિંધોની અને મસાટ ખાતેની સરકારી શાળાઓ, દાદરા અને નગર હવેલીના વિવિધ રસ્તાઓનું સૌંદર્યકરણ, મજબૂતીકરણ અને પહોળા કરવાની કામગીરીનો સમાવેશ થાય છે, ત્યારે પ્રધાનમંત્રીની સુરક્ષાને લઈ વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં સ્થાનિક પોલીસ પ્રશાસન ઉપરાંત નજીકના મહારાષ્ટ્ર, ગુજરાતમાંથી પોલીસ સ્ટાફ, કમાન્ડો સ્ટાફ, બીએસએફ જવાનો સહિતનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે। ઉલ્લેખનીય છે કે 260 કરોડની નમો મેડિકલ કોલેજ 13 એકરમાં તૈયાર કરવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે, જેને લઈ દાદરા નગર હવેલીમાં નરેન્દ્ર મોદીના સ્વાગત માટે પ્રશાસન ઉપરાંત ભાજપ પક્ષ અને સામાજિક સંસ્થાઓએ પણ વિશેષ તૈયારીઓ કરી છે। સેલવા શહેરમાં અને સાયલી માર્ગ પર મોદીના સ્વાગતના બેનર લગાડવામાં આવ્યા છે, ભાજપની ધજા પતાકા લગાવવામાં આવી છે અને રોશનીથી કોલેજ કેમ્પસ તેમજ અન્ય ઇમારતોને શણગારવામાં આવી છે। યહાં પે ઇસ વેન્યુ મે 65,000 સે ભી ઉપર હમને સીટિંગ અરેન્જમેન્ટ કી હૈ, ક્યુંકિ આજકલ ગરમી કા સીઝન ચલ રહા હૈ ઓર યે પૂરા જો ડોમ હૈ વો કવર્ડ હૈ, ના કેવલ પંખે ઓર કૂલર્સ બટ ઉસકે અલાવા હમને જો ફોગર્સ ભી હોતે હૈ ઉસકી ભી વ્યવસ્થા કી હૈ, તાકી લોગો કો ગરમી કા ઝ્યાદા અહેસાસ ના હો। ઇસકે સાથ સાથ
हमने 13 जैसे पार्किंग व्यवस्था भी की हुई है, जहाँ पे भी पब्लिक अपने टू व्हीलर्स या फोर व्हीलर्स लेके आएंगे या तो बसेस से भी अगर आएंगे तो उनके पार्किंग की प्रॉपर अरेंजमेंट है। वहाँ पे भी पानी टॉयलेट फैसिलिटीज़ है। रास्ते में भी अगर पार्किंग से भी जो वेन्यू तक आने के लिए जो भी व्यवस्था लगेगी पानी की, वो भी हमने की हुई है। ORS तक का भी हमने इंतज़ाम किया हुआ है। कुछ हमारी SHGs की महिलाएँ हैं, वो नींबू पानी तक लोगों को पिलाएंगी। और इसके अलावा हमने पार्किंग से लेके वेन्यू तक जो शटल बस सर्विसेज है, हमारे जो स्मार्ट सिटी की बसेस चलती हैं, उनको हमने एज अ शटल बस सर्विस रखा हुआ है, ताकि कोई भी ऐसे वृद्ध लोग हैं, बच्चे हैं, बूढ़े हैं, अगर वो नहीं चल पाते तो वो बस में आके और वेन्यू पे बाद में बैठ के अपना जो हमारा प्रोग्राम होने वाला है उसका पूरी तरीके से आनंद ले पाए। देखिए माननीय प्रधानमंत्री जी, ना केवल सिलवासा के जो इम्पॉर्टेंट प्रोजेक्ट्स है, बट इसके साथ साथ दमन और दीव के भी जो इम्पॉर्टेंट प्रोजेक्ट्स हैं उनका भी इनॉग्रेशन करेंगे, और कुछ प्रोजेक्ट्स हैं उनका फाउंडेशन स्टोन लेइंग भी करेंगे जो रिमोट के द्वारा होगा। तो करीबन 5,000 करोड़ के जो प्रोजेक्ट्स हैं जिनका इनॉग्रेशन और फाउंडेशन स्टोन यहाँ पे होने जा रहा है। प्रधानमंत्री ની સંઘ પ્રદેશ ની મુલાકાત માં પીએમ મોદી સૌ પ્રથમ સિલવાસમાં નમો મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ની મુલાકાત લઈ તેનું લોકાર્પણ કરશે। આ સંસ્થાનો શિલાન્યાસ પણ પીએમ મોદીએ વર્ષ 2019 માં કર્યું હતું। પ્રધાનમંત્રી ની સિલવાસ અને દમણ ની મુલાકાત માં પ્રધાનમંત્રી સૌ પ્રથમ દાદરા નગર હવેલી ના સિલવાસ માં આવેલ નમો મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ની મુલાકાત લેશે અને તેનું લોકાર્પણ કરશે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 એપ્રિલે દાદરા નગર હવેલીના સિલવાસમાં આવેલ નમો મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે અને તેનું લોકાર્પણ કરશે। આ મેડિકલ કોલેજ મળવાથી દાદરા નગર હવેલીના ડૉક્ટર બનવા માંગતા મેડિકલ ફેકલ્ટીના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ છલકાઈ રહ્યો છે। મેડિકલ કોલેજની સુવિધા મળતા આ અંગે કોલેજમાં MBBSનો અભ્યાસ કરતી અશ્વિની આહિરે જણાવ્યું કે એક મેડિકલની વિદ્યાર્થિની તરીકે તે ખૂબ જ ખુશીની લાગણી અનુભવે છે, કારણ કે પહેલાં દાદરા નગર હવેલી દમણ દીવમાં કોઈ જ મેડિકલ કોલેજ ન હતી। દાદરા નગર હવેલીમાંથી માત્ર 6 મેડિકલ સીટ હતી, જેમાં ડૉક્ટર બનવાનું સપનું અધૂરું રહેતું હતું। હવે નરેન્દ્ર મોદીએ મેડિકલ કોલેજની મંજૂરી આપી કોલેજ બનાવી છે, જેમાં 142 સીટ છે। દરેક સ્થાનિક વિદ્યાર્થીઓ તેમનું તબીબ બનવાનું સ્વપ્ન પૂરું કરી શકશે। આ અદ્યતન મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતી પૂજા જાંગડેએ જણાવ્યું કે દાદરા નગર હવેલીમાં મેડિકલની લિમિટેડ સીટ હતી, જેમાં કેટલાય વિદ્યાર્થીઓએ 2-2 વર્ષનો ડ્રોપ લેવો પડતો હતો। હવે અદ્યતન મેડિકલ કોલેજ મળી છે, જેનાથી આદિવાસી અને રૂરલ એરિયાના વિદ્યાર્થીઓ ઘર આંગણે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી તબીબ બનવાનું સ્વપ્ન પૂરું કરી શકશે। ઉલ્લેખનીય છે કે આ 260 કરોડના ખર્ચે બનેલી અને 13 એકરમાં ફેલાયેલ મેડિકલ કોલેજમાં હોસ્ટેલ ફેસિલિટી સાથે અદ્યતન સંશોધન કેન્દ્રો, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જર્નલ્સની સુલભતા સાથે સજ્જ 24x7 સેન્ટ્રલ લાઇબ્રેરી, વિશિષ્ટ તબીબી સ્ટાફ, તબીબી લેબોરેટરીઓ, સ્માર્ટ લેક્ચર હોલ, સંશોધન લેબોરેટરીઓ, એનેટોમી મ્યુઝિયમ, ક્લબ હાઉસ, રમતગમત સુવિધાઓનો સમાવેશ થાય છે। નમો મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં 180 આસપાસની કુલ મેડિકલ સીટ છે, જેમાં દાદરા નગર હવેલી અને દમણ દીવ માટે 142 રિઝર્વ સીટ છે। एज अ मेडिकल स्टूडेंट मुझे बहुत ही खुशी हो रही है, क्योंकि पहले हमें हमारे घर के पास में कोई मेडिकल कॉलेज नहीं थी और सिर्फ हमारे दादरा नगर हवेली में सिर्फ 6 मेडिकल सीट्स थी, जिसमें हम इतना कट ऑफ होने के बावजूद हमें सीट्स नहीं मिलती थी। और जब से मोदी सर ने हमारे यहाँ मेडिकल कॉलेज का उद्घाटन किया है तो हमें काफ़ी ज़्यादा खुशी हो रही है कि हम घर के पास ही मेडिकल का सपना हमारा पूरा करने जा रहे हैं। सर, मैं नरेंद्र मोदी जी को धन्यवाद कहना चाहती हूँ, क्योंकि उन्होंने हमें ये कॉलेज दिया। यहाँ पर पहले बहुत कम सीट्स थी, लिमिटेड सीट्स थी, हमें 2-2 साल का ड्रॉप लेना पड़ता था अगर हमें MBBS करना। अब ये कॉलेज आने के बाद में हमें अपॉर्चुनिटी मिली, मौका मिला कि हम कर सकते हैं, कि हम भी डॉक्टर बन सकते हैं। यहाँ पर ट्राइबल एरियाज़, रूरल एरियाज़ में बहुत ऐसे बच्चे हैं जो अच्छे पढ़ते हैं लेकिन उनको मौका नहीं मिलता है। तो मैं नरेंद्र मोदी जी को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें यहाँ पर कॉलेज दिया, इतना सुंदर, इतना बड़ा। इसमें सर बहुत सारी, जैसे कि हॉस्टल फैसिलिटी भी कैंपस के अंदर ही है, सेंट्रल लाइब्रेरी है जिसमें डिजिटल लाइब्रेरी भी हम बोलते हैं, वो भी इसमें अवेलेबल है। इतना बड़ा कॉलेज है, स्किल लैबोरेटरीज़ है, अलग अलग डिपार्टमेंट्स है, रिसर्च लैबोरेटरीज़ है, एम्पी थिएटर है और बहुत सारी चीज़। समाचारों में लिए एक नानकड़ो विराम। દમણના મસાલ ચોક વિસ્તારમાં પ્રથમવાર ઓમ એક્યુરેટ મોબાઈલ કેર।
આપણે ત્યાં સેકન્ડ હેન્ડ ફોન વાજબી ભાવે મળી રહેશે। સ્પેશિયાલિસ્ટ ઇન હાર્ડવેર સોફ્ટવેર રિપેર કમ્પ્યુટર મેકબુક લેપટોપ એરપોર્ટ આઈપેડ આઈફોન એન્ડ એન્ડ્રોઇડ રિપેરિંગ માઇક્રોસ્કોપ અને સ્ક્રીનિંગ દ્વારા તત્કાલ રિપેરિંગ કરી આપવામાં આવશે। અમારું સરનામું છે મશાલ ચોક નાની દમણ ઓમ એક્યુરેટ મોબાઈલ કેર। વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે। કપરાડામાં મોટું નામ ધરાવતા પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત પર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કરતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, તો પોલીસે હાલ ફરિયાદ આધારે તપાસ શરૂ કરી છે। વલસાડ જિલ્લાના કપરાડાના પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત પર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કરતા મધુભાઈ રાઉતને ગંભીર હાલતમાં વલસાડના ધરમપુરની સાયનાથ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે। જો કે હુમલાખોરોની હજુ સુધી ઓળખ થઈ શકી નથી, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મધુભાઈ રાઉતે તેમની સંસ્થાઓને લઈ ચાલતા કેટલાક વિવાદને કારણે કોઈ હિત શત્રુઓએ આ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો। જો કે આ મામલે તેઓએ પોલીસ ફરિયાદ દાખલ કરતા હવે પોલીસે પણ તપાસ શરૂ કરી છે। બનાવની વિગત મુજબ વલસાડના કપરાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી નેતા માધુભાઈ રાઉત પોતાના વરવટ આશ્રમશાળા પર બેઠા હતા। એ જ વખતે પાછળથી કોઈ અજાણ્યા શખ્સોએ આવી એમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી। આથી તેઓને લોહીલુહાણ હાલતમાં ધરમપુરની સાયનાથ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા। ત્યાંથી 0 નંબર પર પોલીસ ફરિયાદ કરતા પોલીસ પણ સ્થળ ઉપર પહોંચી હતી અને માધુભાઈ રાઉતના નિવેદન લઈ આરોપીઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી હતી। જો કે હજુ સુધી માધુભાઈ રાઉત પર કોણે હુમલો કર્યો તે જાણી શકાયું નથી, પરંતુ હોસ્પિટલમાં સારવાર દરમિયાન માધુભાઈએ પોતે કેટલીક શૈક્ષણિક અને અન્ય સામાજિક સંસ્થાઓ ચલાવે છે એને લઈને કેટલાક લોકો સાથે પણ અણબનાવ અને વિવાદ ચાલતો આવે છે, જેથી આ મુદ્દે કોઈ હિત શત્રુએ તેમના પર જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો। આથી હવે વલસાડ પોલીસે તપાસ હાથ ધરી છે અને આરોપીઓ સુધી પહોંચવા પ્રયાસ શરૂ કર્યા છે। જો કે વલસાડના કપરાડાના આદિવાસી સમાજમાં મોટું નામ ધરાવતા માધુ રાઉત પર હુમલાને લઈ ચકચાર મચી ગઈ છે। માથામાંથી અને લોહી એટલું બધું ચાલુ થયું કે હું અહીંયા સિવિલ સુધી પહોંચ્યો, અહીંયા સુધી સાયનાથ સુધી, ત્યાં સુધી લોહી ચાલુ રહ્યું। એટલે પછી આ શંકા કુશંકા કરતાં કોઈ કંઈ પથ્થરો માર્યો છે, અગર કંઈ હથિયાર માર્યું છે એવું અમને લાગ્યું, બધાને લાગ્યું, એ કરતાં તપાસ કરતા હોય એટલું થયું છે। અને આ ઘટના એવી રીતે ઘટી છે કે શું વેરથી આ કર્યું છે મને ખબર નથી, પણ અમારા લોકલ તો કોઈ વેર હતા નહીં, પણ છતાં આજુબાજુના જે સંઘર્ષ છે તો એમાં અમારી બે સંસ્થા ચાલે છે, બે હરીફો, એક તો રામનિવાસ રાવ અને બીજું જે ગામનું અમુક તત્વ છે એવા લોકો સાથે થોડુંક થાય દારૂની બાબતમાં, એનું થોડુંક હશે એવું લાગે છે। હવે કોણે શું કર્યું ખબર નથી અને મને કંઈ જોવામાં આવ્યું, મારાથી જોવામાં આવ્યું નથી। હાલની સ્થિતિ આમ સારી છે, પણ 7% આવ્યા છે અને 7% જે રીતે આવ્યા છે એ રીતે ઘટના તો બહુ ગંભીર બની, પણ એ ઘટના કદાચ મારો જીવલેણ હુમલો હતો મારા ઉપર, પણ એમાં હું કદાચ કુદરતે બચાવી લીધા, અગર તો એને હથિયાર કે જે પણ વાપર્યો છે એમાં થોડુંક સાઈટે રાખ્યું એવું થોડું દેર જણાય છે। બાકી ઘટના બહુ ઈરાદાપૂર્વક અને યોગ્ય પહેલાંથી હતી। પોલીસ ફરિયાદ તો ડૉક્ટરના સીધા પહેલાંમાં ગઈ છે 0 પોઈન્ટ પરથી, અને પછી અમારી પાસે પોલીસ આવી અને પોલીસને ફરિયાદ લખાવીને આ બધું થયું છે। અમે કંઈ પહેલાં લખાવી નથી, પણ 0 પોઈન્ટ પરથી જાય ને એટલે સ્વાભાવિક છે કે પછી તપાસમાં પોલીસ આવી, એમાં PSI પણ આવી ગયા, DISP પણ આવી ગયા અને એ રીતે તપાસ ચાલુ છે સ્થળ પર જે કરશે। ધરમપુરના ભેસદરા ખાતે જગનેશ્વર મંદિરમાં શ્રીમદ ભાગવત કથા સપ્તાહનું આયોજન કરાયું હતું। ધરમપુર નજીકમાં આવેલ ભેસદરા ખાતે જગનેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભગવત કથાનું ભવ્ય આયોજન 19 એપ્રિલના રોજથી
भव्य प्रारंभ કરવામાં આવ્યો છે। વ્યાસપીઠ ઉપરથી કથાનો સંગીતમય વાણીમાં રસપાન આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય શરદભાઈ વ્યાસ કરાવી રહ્યા છે। કથાના આજે પાંચમા દિવસે શરદભાઈએ વ્યાસપીઠ ઉપરથી કૃષ્ણની લીલાઓ વિશે વાત કરી। તેમણે કહ્યું કે વાંસળીના મધુર સુરમાં સમગ્ર વિશ્વને ઘેલું કરનાર ખુદ માતાના મોહમાં પડ્યો છે, એક નહીં પણ બબ્બે માતાના પ્રેમનો હકદાર બન્યો છે। તેમણે વર્તમાન સમયમાં યુવાનો માતા પિતાને સાચવે તેમનું માન સન્માન જળવાય એ વાતને પણ આવરી લીધી હતી। આજે કથામાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સાથે જ કથાના મુખ્ય યજમાન જેઓ કથામાં હાજરી આપવા માટે વિશેષ યુએસએથી આવ્યા હોય એવા સુરેશભાઈ ભક્ત અને તેમના પત્ની દ્વારા ઉપસ્થિત રહેલા સંતો અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું। કથા આગામી 25 એપ્રિલ સુધી ચાલશે, જે દરમિયાન દરરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન થઈ રહ્યું છે। સવારે 9 વાગ્યે શરૂ થતી કથા બપોરે 1 વાગ્યા સુધી ચાલી રહી છે, જેમાં સેંકડોની જનમેદની ઉમટી રહી છે। જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર। પ્રધાનમંત્રીની દમણ મુલાકાતને પગલે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત વચ્ચે શહેરને દુલ્હનની જેમ શણગારાયું। પ્રધાનમંત્રી 5,000 કરોડના પ્રોજેક્ટના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે, સાયલીમાં જનસભાને સંબોધશે। પ્રધાનમંત્રીએ દાદરાનગર હવેલીની નમો મેડિકલ કોલેજનું કરશે લોકાર્પણ, વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો। કપરાડાના માજી ધારાસભ્ય માધુભાઈ રાઉત પર કેટલા અજાણ્યા હુમલાખોરોએ કર્યો જીવલેણ હુમલો। સમાચારોમાં આજે બસ આટલું જ। વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ, ત્યાં સુધી મને રજા આપશો, નમસ્કાર।